Hello friends, welcome to my channel Pooja Patel. આજે આપણે ક્રિએટ કરશું સિમ્પલ એનિમેશન યુઝિંગ ટર્ટલ ઇન પાયથન. તો લેટ્સ ગેટ સ્ટાર્ટેડ. સૌથી પહેલાં તો હું અહીંયા એને ટાઇટલ આપી દઈશ, જેને આપણે હું અહીંયા લાઇબ્રેરી ઇમ્પોર્ટ કરાવીશ, રેન્ડમ લાઇબ્રેરી એન્ડ ટર્ટલ લાઇબ્રેરી. તો એની માટે મેં અહીંયા જે લખેલું છે રેન્ડ ઇન્ટ એનું શોર્ટ ફોર્મ છે ફ્રોમ રેન્ડમ ઇન્ટીજર્સ. તો હવે હું અહીંયા સ્પીડ આપી દઈશ, સ્પીડ પેન અપ એન્ડ ગો ટુ. તો -140 થી 140 એટલે કે તે લેફ્ટ ટુ રાઇટ કેટલું મૂવ કરશે તે માટે મેં અહીંયા મૂવ્સ લખેલા છે. હવે મેં અહીંયા પ્લેયરની ડિટેલ આપી દીધી, પ્લેયર 1, 2, 3 એન્ડ પ્લેયર 4 એન્ડ ધેન આફ્ટર એ બધા જે એન્ટર કરશે, રેસ ભાગશે, તે માટે મેં અહીંયા એક ફોર લૂપ જનરેટ કરી દીધી કે પ્લેયર 1, 2, 3, 4 છે તે કેવી રીતે ફોરવર્ડ થતા હોવા જોઈએ. તો આ રીતે હું આ સિમ્પલ એનિમેશન જનરેટ કરી શકું છું યુઝિંગ પાયથન ટર્ટલ ગ્રાફિક્સ. હવે હું આ પ્રોગ્રામને રન કરાવું તો મને આ રીતે અલગ અલગ આઉટપુટ જોવા મળશે, જેમાં 4 પ્લેયર છે, લાલ, બ્લુ, ગ્રીન અને યલો. તો આ જે 4 પ્લેયર્સ છે એ આવી રીતે કંઈક રેસમાં